કિશ્તવાડમાં આવેલા મારવામાં સેનાનું હેલિકોપ્ટર ક્રેશ થયું છે. પ્રાથમિક માહિતી મુજબ હેલિકોપ્ટરમાં 2 થી 3 લોકો સવાર હતા. આ દુર્ઘટના ગીચ જંગલ વિસ્તારમાં બની છે. સેના તરફથી પ્રાપ્ત માહિતી અનુસાર ALH ધ્રુવ હેલિકોપ્ટર ક્રેશ થયું છે. છેલ્લા 2 મહિનામાં ALH ધ્રુવ સાથે સંબંધિત આ ત્રીજો અકસ્માત છે. અકસ્માતમાં પાયલોટને ઈજા પહોંચી છે. આ ઘટનાનું કારણ હજુ સુધી જાણી શકાયું નથી. ઘટનાની જાણ થતાં જ સેનાના જવાનો અને અધિકારીઓ મદદ માટે પહોંચી ગયા હતા. આ અગાઉ ભારતીય કોસ્ટગાર્ડના એડવાન્સ્ડ લાઇટ હેલિકોપ્ટર ધ્રુવ માર્ક III હેલિકોપ્ટરની ટેસ્ટ ફ્લાઇટનું કેરળના કોચીન ઇન્ટરનેશનલ એરપોર્ટ નજીક ઇમરજન્સી લેન્ડિંગ કરવામાં આવ્યું